બાળદોસ્તો હવે આપણે કાવ્યપંક્તિઓ વાંચીને સમજીએ મળતાં મળી ગઈ મોંઘેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે ભારતની ભૂમમાં જાજેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે સમજૂતી કવિ કહે છે જ્યાં મને મોંઘેરી ગુજરાત મળતાં મળી ગઈ છે એટલે કે હું પોતે એવો સદનસીબ છું કે જ્યાં અતિ પ્રિયને મળવી મુશ્કેલ એવી આ ગુજરાત મારી જન્મભૂમિ છે જ્યાં ભારતની વિશાળ ભૂમિ આવેલી છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે સાબરના મરદાની સોણલા સુણાવતી રેવાના અમૃતની મરમર ધરાવતી સમદરના મોતીની છોડે નવરાવતી ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં સાબરમતી નદીને કિનારે સ્વતંત્રતાનું આંદોલન ગાંધીજીના નેતૃત્વમાં વીર પુરુષો દ્વારા સત્ય અહિંસાનું પાલન કરતા કરતા લડાયું હતું ત્યાં આ સાબરમતી નદી આપણને આવા મરદાનીથી ભરેલા સ્વપ્ન સંભળાવે છે જ્યાં નર્મદા નદીના અમૃતભર્યા જળ જાણે ધીમા ધીમા અવાજથી આપણને સંતોષ આપે છે જ્યાં વિશાળ દરિયા કિનારો છે અને એ દરિયો પોતાના મોતી જેવા મોજાની છાલકોથી આખા ગુજરાતને નવડાવે છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે ગિરનારી ટૂંકો ને ગઢરે ઈડરિયા પાવાને ટોડલે માં કાળી મૈયા ડગલે ને ડુંગરે ભર દેતી હૈયા ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં ગિરનાર પર્વત જેવા અનેક સળંગ શિખરો અને ઈડરીઓ ગઢ છે ત્યાં પાવાગઢના ડુંગરે ટોડલા ઉપર મહાકાળી માતા બિરાજેલા છે એવા ડગલેને પગલે આવેલા આ ડુંગરો આપણા સૌના હૈયા ભરી દે છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે આંખની અમીમીટ ઉમટે ચરોતરે ચોરવાળ વાળીએ છાતી શી ઊભરે હૈયાના હીરપાઈ હેતભરી નીતરે ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં આંખની મીઠાશભરી નજર જાણે ચરોતરના લીલા છમ પ્રદેશ ઉપર એક સામટી ધસી જાય છે જ્યાં ચોરવાડ ગામની વાડીઓમાં છાતી સુધી ઉભરાય તેટલી લીલોતરી દેખાય છે જેણે હૃદયના ક્ષેત્રનું સ્નેહ સિંચન કર્યું છે તે પ્રેમથી નીતરે છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે કોયલને મોરને મેઘ મીઠે બોલડે નમણી પની ભીને અંબોડ લે નીર તીર સારસા શા ડૂબ્યા જોડ લે ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં કોયલ મોર જેવા પંખીઓ વરસાદી ઋતુમાં મીઠા ટહુકા કર્યા કરે છે જ્યાં પનઘટ પરથી પાણી ભરનારી સુંદર સ્ત્રીઓના ભીના અંબોળામાં આનંદ છલકાય છે જ્યાં કિનારે સુખથી સહેલતું સારસ પક્ષીનું યુગલ વિહાર કરે છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે નર્મદની ગુજરાત દોયલી રે ગાંધીની ગુજરાત કપરી જીરવવી એકવાર ગાય કેમ કરી ભૂલવી ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં નર્મદના સમયમાં ગુજરાતની પરિસ્થિતિ સામાજિક રીતે ઘણી પછાત રહેતા એમણે જે પુરુષાર્થ કર્યો તે ઘણો મોંઘો હતો એટલે તે સમયે ગુજરાતનું જીવન ઘણું દુર્લભ હતું તો વળી ગાંધીયુગમાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે પ્રજાના જીવનમાં ઉદભવેલું સંઘર્ષભર્યું વાતાવરણ ઘણું કઠિન હતું એટલે તે સમયમાં પણ ગુજરાતનું જીવન જીવવું ઘણું મુશ્કેલ ભર્યું હતું ત્યાં રહી આવી ભૂમિના ગુણગાન એકવાર ગાઈને કેવી રીતે ભૂલી શકાય કે આ ગુજરાત મારી જન્મભૂમિ છે ભારતની ભૂમમાં જારી ગુજરાત ગુજરાત મોરી મોરી રે મળતા મળી ગઈ મોંગેરી ગુજરાત ગુજરાત મોરી મોરી રે કવિ કહે છે જ્યાં ભારતની વિશાળ ભૂમિ આવેલી છે ત્યાં રહેલી આ ગુજરાત મારી જન્મભૂમિ છે જ્યાં મને મોંગેરી ગુજરાત મળતા મળી ગઈ છે એટલે કે હું પોતે એવો સદનસીબ છું કે જ્યાં અતિપ્રિયને મળવી મુશ્કેલ એવી આ ગુજરાત મારી જન્મભૂમિ છે